found drastic change or number of changes within ourselves. They have accepted in the class very frankly that we have changed ourselves, especially they have started to focus on study. They have also accepted that they are ready and they have changed to give maximum respect and regards to their parents and family. And this IPDC course really works for their culture or our Indian culture, ethics and moral values. Earlier, I had a very tragic schedule that I would not able to follow. But after the IPDC course, I have managed to prepare a proper habit of day-to-day activities, and I am now following daily routine very properly. The IPDC course that has covered the real-life examples are the ones that connect more to us. IPDC has covered major topics that help a student to grow in every aspect of life. From this power of habit, I started developing good habits, daily workout, daily routine, reading and everything. This made me inspired and I started becoming more active for my day. I would like to say that you just perform seva without any expectations and you will see how happy and joyful you are. मुझे IPDC में जो सबसे ज़्यादा लेसन पसंद आया था वो लेसन नंबर 13 है। उसमें से मुझे वो सीखने मिला कि खुद के ऊपर भरोसा करना। जैसे मेरा कोई ड्रीम है तो कोई मुझ पर भरोसा करे या ना करे, लेकिन मैं खुद के ऊपर भरोसा करूं और अपनी प्रयत्न करूं और मैं आगे बढ़ती रहूं। मुझे ये सीख मिली कि मैं खुद के विचारों के ऊपर अटल रहूं। IPDCના લેક્ચર ભર્યા પછી મારામાં ઘણો વિશ્વાસ વધ્યો છે અને પ્રભાવશાળી વ્યક્તિત્વ વધ્યું છે. તમે જે આગળના 10 વર્ષમાં કરવા માંગો છો તેનું 1 વર્ષમાં ટાઈમ ટેબલ બનાવો અને એ રીતે ફોલો કરો. તેથી આ સાર મેં ખૂબ જ જીવનમાં ઉતાર્યો છે અને મારે જે આગળના 10 વર્ષમાં કાર્ય કરવું છે, આગળ વધવું છે, તેનું મેં 1 વર્ષમાં ટાઈમ ટેબલ બનાવી અને એ રીતે ફોલો કરવાનું શરૂ કર્યું છે. IPDC કોર્સ દ્વારા મેં નિયમિતતા જાળવવામાં મને ખૂબ મદદ મળી રહી છે. હવે હું વહેલા સૂઈ જાઉં છું અને સમયસર સવારે જાગી શકું છું અને ભણવામાં પણ ઘણી મદદરૂપ થાય છે. આપણા જીવનમાં આપણો સમય કેટલો ઉપયોગી છે તે આપણને ખબર પડે છે. સારા એવા મેનેજમેન્ટ અને ઓછા સમયથી આપણે સારી એવી વસ્તુ પ્રાપ્ત કરી શકીએ છીએ, જેનું સારામાં સારું ઉદાહરણ આપણે દિલ્હી અક્ષરધામનું લઈ શકીએ છીએ. આ પાઠ ભણ્યા બાદ મેં મારા જીવનમાં મારો સમય સારા એવા કામમાં લગાડ્યો અને તેને કારણે મારો વધારાનો સમય જે વેસ્ટ થતો હતો તે બચ્યો. આ બુકમાંથી જે મારા જીવનમાં અને મારી અંદર જે ખામીઓ હતી એ દૂર થઈ છે અને જે ખૂબીઓ હતી એ મેં અપનાવી છે. એના લીધે મારું જીવન ઘડતર અને મારું પોતાનું ઘડતર થયું છે. પ્રોબ્લેમ્સવાળી સિચ્યુએશનમાં પણ પોતે પોઝિટિવ રહીને પ્રોબ્લેમ્સનો સામનો કરવાની હિંમત મળી છે. ફેમિલી કે ફ્રેન્ડ સર્કલમાં ઝઘડો થયો હોય તો પોતે નમતું મૂકીને એકતા લાવવાનો પ્રયાસ કર્યો છે. मेरे अंदर बहुत चेंज हुआ है, जिससे मैं फैमिली के साथ ज़्यादा टाइम स्पेंड करती हूँ, वीकेंड्स पे ज़्यादा उनके साथ रहती हूँ. IPDCના અભ્યાસ બાદ એ શીખવા મળ્યું કે કોઈ જન્મથી જ સફળ હોતું નથી. સફળતા મેળવવા માટે કઠોર પરિશ્રમ કરવો પડે છે અને સફળતા મેળવવા માટે લડાઈ લડવી પડે છે. મારામાં આત્મવિશ્વાસની જે કમી હતી તે દૂર થઈ. કે આ બધી વાતોથી મને મારા જીવનમાં 3 ફાયદા થયા છે કે ફેમિલી સાથે સરખી રીતે વાતચીત કરી શકો, શાંતિથી સાંભળી અને એમની સાથે એમનો જે કહેવાનો અર્થ હતો એ કે હું સમજી શક્યો. IPDC વર્કબુકમાં મારો પ્રિય ટોપિક છે જે ભારતની ભવ્ય સંસ્કૃતિ અને ભવ્ય વારસો છે, એના ગતિના નિયમો, પાઈ વગેરેની જે શોધ હતી જે અત્યારે વૈજ્ઞાનિકોએ આપી છે, એની શોધ આપણા ભારતના મહાન વૈજ્ઞાનિકો, ઋષિઓ અને વિદ્વાનોએ પહેલેથી જ આપી હતી, જે અત્યારના લોકો તેનાથી વંચિત છે. IPDC અભ્યાસક્રમોમાં જે વસ્તુઓ સમાવવામાં આવી છે એ જોતાં અમને એવું લાગે છે કે કોલેજના વિદ્યાર્થીઓ જે યુવા છે દેશના, એ આવતા સમય માટે તૈયાર થઈ શકશે. એમના ભવિષ્ય માટે પણ એમને આ વસ્તુ ખૂબ અગત્યની સાબિત થાય એવું અમારું માનવું છે. IPDC is read and reform. IPDC for me is a great course and I learned that small changes in your life make you successful. IPDC for me being confident about who you are and what you are doing in your life. મારા મતે IPDC એટલે પરિવર્તન. મારા મત પ્રમાણે IPDC એ આપણા ચરિત્રનું ઘડતરનું એક પહેલું પગથિયું છે. મારું માનવું એવું છે કે IPDC પરનો વિશ્વાસ એ આત્માનો સંતોષ છે. IPDC is an art of living. IPDC is the art of and science. IPDC એટલે તમે જ તમારા જીવનના ઘડવૈયા છો.